એ પેલા છોકરા એ કોકરી મારી, મારી મમ્મી ની ડિગ્રી નથી તૂટેવી. આ ચેક આવ્યો તાર 2 લાખ નો. ગુડ મોર્નિંગ ગાઈઝ, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા, મજામાં ને? તો અમે આશા રાખીએ કે તમે બધા મજામાં હોય, મસ્ત હોય અને સ્વસ્થ હોય. તો મિત્રો, આજે થઈ ગયો છે મંગળવાર અને ચલો આપણે પહેલા પાપાને વિશ કરી લઈએ. ગુડ મોર્નિંગ પપ્પા. હા, જય શ્રી કૃષ્ણ. વિજય બાબા, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. અમે ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. ચાય ચાય. તો જોઈ લો દર્શક મિત્રો, મારા પપ્પા સવાર સવારમાં ચા બનાવી રહ્યા છે. ચૈત્ર મહિના નવરાત્રી થયા, ચૈત્ર મહિના નવરાત્રી શરૂ થઈ તો સવાર સવારના લીમડાનો મોર પીવાથી શરીર સ્વસ્થ રહે છે. એટલા માટે જો અમારે લીમડાનો મોર એક બાજુ તૈયાર થાય છે, એટલે લીમડાનો મોર પીએ છીએ. આપણે તો ચા જ પીએ છીએ, આપણે સ્વસ્થ છીએ. મારા પપ્પા મિસિસ, હા, લીમડાનો મોર જોઈ લો તમે, લીમડાનો મોર પીવાના છે. શું કહો મમ્મી? એ નવરાત્રીની જય માતાજી. હો, દરેક દર્શકોને અમારા જય માતાજી. ચલો તાન ગાઈઝ, મારા પપ્પાએ ચા બનાવી દીધી છે, તો હવે ચા ગાળી લે અને પછી આપણે બધા ચાની ચુસ્કીઓ મારીએ. જરહરતી ચા, આજે નવી ચા છે. જરહરતી, જરહરતી, ખરખરતી. તારું કોઈ નથી. મારા પપ્પા સવાર સવાર માં ધૂન ગાઈ રહ્યા છે ભાઈ. કર્મ ના સંગાથી રાણા તારું કોઈ નથી, હો. કર્મ ના સંગાથી રાણા તારું કરવાનું છે. આ તો ઘી ખાઉં છું. કોઈ નથી હે લખાય ના જૂઠા જૂઠા વે, હો લખાય ના જૂઠા જૂઠા વે. કર્મ ના સંગાથી વાણા તારું કોઈ નથી. જુઓ દર્શક મિત્રો, હાર્દિકભાઈ હજુ બ્રશ કરી અને તો મોઢું ધુક ધુક કરી સવારના. નમસ્તે હાર્દિક કુમાર. હાર્દિકભાઈ, આ વાત તો જોવા કદી ગયા હતા. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. હા, ચા પી લો, ચા થઈ ગઈ. તો દર્શક મિત્રો, જોઈ લો મારી મમ્મી લીમડાનો મોર પી રહી છે. પીવો અમે લીમડાનો મોર. આહા, કડવું જે રહે. પોલટી વાઇન બી હું પીવાનું પાછો. ભોગ ના પીવો બાબા. આ પેલો કડવું કુણ બીજો હતો, કડવા નહી, કડવું કુણ બીજું થઈ ગયા. ઝેરે પી ગયો હતો મીરાબા, ઝેર પી ગયો હતો. કુણ બીજું જુઓ, પેલી બાજુ મોર પીવાય છે. જોઈએ મા બેનું રિએક્શન કેવું આવે છે મોર પીવાથી. મોર પીવાથી મગજ ઉપર, અરે આવું પોણી સમજીને પી જવાનું, શેરડી નો રસ સમજીને પી જવાનો. તારું તમે કોઈ નથી નમી, તાર મૂડું જો. જેણા ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. નાઈ લીધું તું હવાન મો? હાચું તને કણી નવરાઈ. તો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે ભાઈ 9:30 અને અમારા ઘરે ઝેણો અને યુક્તિ બંને બહેનો આવી ગઈ છે અને બંને બહેનો અત્યારે નાસ્તો કરી રહી છે. હું તમને બતાવું મિત્રો, જોઈ લો. ઝેણા શું ખાય છે? વેફર ખાય છે, વેફર. યુક્તિ તમે શું ખો છો? હે યુક્તિ, ભાવ મામો છો? ભાવ મામો, ભાવ મામો શું હશે બતાવજે. હા, ભાવ મામો શું હતા? ભાવ મામો બતાવજે. એટલે ઉભી તો રા. ઓમે અમે યુક્તિ, ઓમે યુક્તિ મારી બુનીને પાટલે બેસી નાઈ. યુક્તિ તું શું ખાય છે? ગયા હા, ફેફર. ફેફર, ફેફર ખાય. તું શું કહે છે જેડા? ફેફર, ફેફર. ઈ શો શું હતો ઠેલી પર પહોંચ્યો ને? હે ફેફર, એ ફેફર.
તો દર્શક મિત્રો, અત્યારે ભાઈ જમવાનો ટાઈમ થઈ ગયો છે અને અમારા ઘરે વિક્રમભાઈ આવી ગયા છે. હું તમને બતાવું કે ભાઈ વિક્રમભાઈ શું કરી રહ્યા છે. વિક્રમભાઈ બોલો. જય માતાજી. જય માતાજી. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. ચા નાસ્તો કર્યો? હા. શું કર્યું ચા નાસ્તામાં? ડુંગળી ખાધી. ડુંગળી ખાધી? હા. એમાં ડુંગળી જેવા લાગો છો આજે તમે? હા, આ ટીવી જોઈ રહ્યો છું. જો દર્શક મિત્રો, વિક્રમભાઈ ટીવીમાં શું જોઈ રહ્યા છે? મોગલી. હા, ઇન્સાની બચ્ચે. તો ચલો ગાઈઝ, આપણે હવે મારી મમ્મી આજે શું બનાવી છે જમવામાં એ હું તમને બતાવું અને જમી લઈએ. તો ગાઈઝ, ચલો ભાઈ મારી મમ્મી આજે જમવામાં શું બનાવ્યું છે હું તમને બતાવી દઉં. પહેલાં તો સરસ મજાની ડુંગળીની સબ્જી બનાવી છે, તમે જોઈ શકો છો. આ કોરી ડુંગળી છે અને એની સાથે એના અંદર દહીં પણ નાખ્યું છે મારી મમ્મીએ. ઘરે જ અમારા ઘરે દહીં હતું, એ એકદમ શુદ્ધ દેશી ભેંસનું દૂધનું બનેલું દહીં નાખ્યું છે અંદર, એટલે કઢી બહુ જ મસ્ત આવી છે. ચલો આપણે પહેલાં એક ટેસ્ટ મારી લઈએ કઢીનું. કઢી તો જોરદાર બની છે, લાગે છે આજે બે રોટલી વધારે ખવાશે એવો ટેસ્ટ આવી રહ્યો છે મમ્મીના હાથની કઢીનો. અને કોળા સબ્જીનો પણ એક ટેસ્ટ માણીએ. કોળું શાક તો લગભગ બધાને ભાવે છે, આપણને ભાવે છે કારણ કે કોળું શાક મારા પપ્પા જેવું ખાવાનું છે. તો ચલો તને આપણે હવે કઢી સાથે રોટલી ચોરીને ખાઈ લઈએ. તો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે ભાઈ 1:30 અને હું તમને તડકો બતાવું. ગામમાં તો જોરદાર ગરમી પડી રહી છે, તડકામાં કોઈ પણ બહાર નથી નીકળતું, પરંતુ અહીંયા એક અમારા વિક્રમભાઈના મોટા ફેન આવ્યા છે જે શેરડીનો રસ વેચે છે. તો ચલો પહેલાં આપણે વિક્રમભાઈના ઘરે જવું પડશે આટલા તડકામાં, વિક્રમભાઈને બોલાવવા પડશે. અને એવા ઘેર શક નથી, બધી જ્યાપસ ખબર પડે જેવા ઘેર હોય તો પછી એને લઈ જઈએ તો શેરડીના રસવાળા કાકા જોડે. જોઈ લો દર્શક મિત્રો, કોઈ દેખાય નહીં અત્યારે, બધા ઊંઘી રહ્યા હોય. જોવા ત્યાં એક બંધો ઊંઘી રહ્યો છે અત્યારે, બધા ઉનાળામાં ઊંઘ જ લેતા હોય. અને આપણે વિક્રમભાઈને બોલાવવા જવા પડે છે. અરે વિક્રમ, શું કરીશ તું? ભાઈ બરફ બનાવું. ત્યાં બરફ બનાવું છે? હા. બરફ છે? હા. પેલો બરફ પાલા મિક્સ કર્યો છે? ખરો કારીગર છે તું. હે રે, પેલા બોલાવીશ તને શેરડીનો રસ પીવા બોલે કાકો. તો હે ઘરે ઉડ્યા છે, લઈ લે બાથ મળે તો ઓગળી જશે. તો તો દર્શક મિત્રો, ખરા તાપમાં અમે વિક્રમભાઈ બહેનને રખડી રહ્યા છીએ ગોમ. હા, જોવો ક્યાં તાપ છે, ટોલા આવ્યા છે. હા, ટોપીએ ગરમ થઈ ગઈ. આમ કાંકો હેગરી ગયા હતા મારા, આવી હેગરી પણ હોય તો કોઈ દી ખાત નથી હાલો. હેલે તતર્યા શું કરે જોઈ લે. ગામમાં કોઈ જોવા ના મળ્યા ખરા તડકામાં, ઓને કહેવાય ઉનાળો. ચાલ આગળ જઈએ તો તને કાંકર બાજુ શક નહીં કોઈ. તો ગાઈઝ, ખરા તડકામાં મારું મોએ મોએ થઈ ગયું. અહીંયા અમને મારા કાકાએ ફોન કર્યો હતો કે ભાઈ પેલા કહેવાય શેરડીના રસવાળા કાકો એ આવશે, પણ સારું કાકો જ ના એ નહીં. વિક્રમ મોએ મોએ થઈ ગયું છે. સારું ફેર તન ઘેર જનું ઘી જા, મારે કોમ છે હું એ કોમ કરું. બાય બાય. અત્યારે નહીં, હોત ના 4 વાગે. બાય બાય. હો ને, જુઓ આ ખરા તાપમાં આમણો છે રખડો છે. શેરડી કા જૂસ પીને આયે થે. ચલો બાય બાય. બાય બાય. તાપ મે રખડો એટલે થોડા તુમ્હારા એ ચહેરા હે ના વો થોડા થોડા ગોરા હો જાય. વાંધો નહીં હે ને. સારું વિક્રમ, રખડો તા. હું સારું ઘેર જતો લ્યા અને હું બીજો સોનો અમારા કાન મેં કાચા હીરા ને બધા કાળા બુલેટ થઈ જશે સમજ્યા. સારું હેડો, બાય બાય, આવજો. તો ગાઈઝ, ભાઈ અત્યારે વાગી ગયા છે 2:45 અને ડેનિશ કુમાર આજે બિસ્કુટ અને નાસ્તો અમને કરાવવાના છે. જો કે જ્યારે આવો ઉનાળાનો સમય હોય અને કોઈ પણ સમયગાળો હોય એમાં દરેક ગામડું હોય કે ઘર હોય એમાં એક વસ્તુ મેન હોય છે કે ભાઈ ટોપો કોણ કરે હે. આ સ્નો નાનો સર હોય નહીં એનો ટોપો વધારે બતાવવાનો. એમાં મેં ડેનિશ કુમારને એક ટોપું બતાવ્યું હતું, તે ડેનિશ કુમાર પૈસા ભૂલી ગયા છે. હેલે પૈસા તમે ભૂલી જશે, કશો વાંધો નહીં, પૈસા તો મળી જશે આપણને.
પણ કોમ કઈ નહીં મહત્વ છે ડેનિશ કુમાર, એટલે તમે પેલા ચા પી લેડો હતા એ ડેનિશભાઈ ચા પી લેતા હેડો હેડો હાવ થાય હે બધું તાર લગન બગન ભાઈ તાર લગન થઈ જાય ચિંતા ના કરતો તું હું સૂર્ય હારી માં કન્યા બંધ અમાર ભાભી અમાર ભાભી તો તાર મમ્મી અમાર ભાભી ચલો તને આપણે ચા પી લઈએ અમાર કાકી સોને જશ કાશી તમાર કાકી ચલો તને ગાઈ જ આપણે ચા પી લઈએ દર્શક મિત્રો ભાઈ એમને બહુ જ ભૂખ લાગી હતી સોરી તો દર્શક મિત્રો રીટેક કરવામાં આવે છે આપણા શૂટિંગનો તો અમને બહુ જ ભૂખ લાગી હતી બંને ભાઈઓ મમ્મી પપ્પા બધાને તો મારી મમ્મીએ આજે ક્યાંક મને ક્યાંક ભાવિક પૂરા વાળી આજે ખીચડી હું બનાવી આપું છું તને તું મારા હાથની ખીચડી ખા આજે તો પછી મારી મમ્મી ખીચડી બનાવી દીધી છે હું તમને એક નજારો બતાવું જોઈ લો દર્શક મિત્રો મસ્ત મજાની ખીચડી બનાવી દીધી છે આ રહી મારી મમ્મી જો કે પહેલાં એકવાર ટેસ્ટ મારીએ ખીચડીનો પછી તમને જણાવીએ કે ભાઈ શું કહે છે આજની ખીચડી હું ખીચડી બનાવના માં અમે ખીચડી બનાવે જમીન આસમાનનો ફરક છે કારણ કે માં અમી બનાવેલો આમ ભૂખા નહીં કરી જાઓ ખાવાના એટલો ટેસ્ટ બેસ્ટ એકદમ લાજવાબ હોય છે જો અમારા હાર્દિકભાઈ પણ જમવા માટે બેસી ગયા છે દેખાય પંખો ચાલુ કરશે ગરમી લાગે છે એટલા માટે સાથે દૂધ પણ છે તો દૂધ અંદર ખીચડીમાં નાખી એટલે ટેસ્ટ દુગણો થઈ જાય દર્શક મિત્રો અમારા કુશકુમાર દોડતા દોડતા એક સમાચાર લાયા છે આપણે જાણીએ શું સમાચાર લાયા છે તમે પેલી આઈસ્ક્રીમ મના ખવાડી હે મના ખવાડી પેલી કેન્ડી તો આવતી કેન્ડી આવી છે ગોલો આવે તો ગોલો ના તાનું આવી અરે પેલી આઈસ્ક્રીમ ગુલફી લાવા તો બતાવજો મન હો ને તો ગાઈઝ અમારા ઘર આગળ એક આઈસ્ક્રીમ વાળો આવી ગયો છે અને ડેનિશ કુમાર ની આઈસ્ક્રીમ ખાવી છે ડેનિશ કુમાર શું થયું ભાઈ શું થયું તો કે તાર મમ્મી કે આઈસ્ક્રીમ એ કુકી કેવી મજા આવે છે ખાવાની મમ્મી ના હા હું પ્રેમ છે હે પ્રેમ સારો છે બુની નો નો છો પણ ડેની છે મજા આવે છે લે ધુરદાર મજા આવે છે કુકી કુકી કેવી મજા આવે કેવી મજા આવે ખાવાની આઈસ્ક્રીમ કુકી બોલતી નહીં હે તો દર્શક મિત્રો અત્યારે લગભગ 5 વાગી ગયા છે પરંતુ 3 વાગે અમારા પોસ્ટ ઓફિસમાંથી એક કાકો આવ્યા હતા પોસ્ટ આપવા માટે અને ફાઇનલી અમારું આજે શું આવી ગયું છે મિત્રો તમે જોઈ લો ગૂગલ એડસેન્સનો પિન આવી ગયો છે અને આ પિન્સ અને આ જે કહેવાય શું કહેવાય છે ભાઈ અધિકાને પોસ્ટ આ જે પોસ્ટ આ પરબડ્યું છે એ પરબડ્યું અમે મારા પપ્પાની સાથે ખોલી અને અંદર શું નીકળે છે શું નહીં મને તો ખબર નથી કારણ કે આપણું તો નવું નવું યુટ્યુબ છે હા ડેન્સ તને ખબર નથી તું આવવાનો છે હા જોઈએ ભાઈ આમાંથી 1 કરોડ નો ચેક નીકળશે 2 કરોડ નો ચેક નીકળશે નીકળો તો કોઈક લાવીએ નહીં ગાડી વાડી જાય તો ચલો ગાઈઝ હવે મારા પપ્પા જઈને ત્યાં જઈને સરપ્રાઈઝ આપે અને આ ગૂગલ એડસેન્સમાં શું છે શું નહીં એ બધું જોઈએ તો દર્શક મિત્રો અમારા અરખા કાકા અહીંયા છે અરે દાદા બોલો મજામાં તો જી આયા શાંતિ છે હા ચલો અમારા અરખુ કાકા આપણે એક ચેક આવ્યો છે તમારે આપેલા પોસ્ટ વાળા કાકો આવ્યા હતા ને તે હોતા હોતા આવતા કે અરખુ કાકો શું છે આ ચેક આવ્યો તાર 2 લાખનો
કોઈ લોન લીધી હતી? તારા હેનો ચેક આવ્યો? કોઈ વીમો પાસ છે? અમાર કશું વીમો પાસ નથી. અરે મને હાલવા કીધી છે કે અર્થા કાકા હાલજો તો નાળ. અમાર કશું લોન બાકી જ નથી. પછી પણ જોવો તો ખરા, અમે કોકા હે તો ખરું કાકા કરી. આમ મયા હે લેવો હે લ્યો લ્યો. અરે લ્યો લ્યો દર્શક મિત્રો, અમે શોધતા શોધતા મારા પપ્પા ને અત્યારે અમે તબેલા માં આવી ગયા છે. અને અરે મિલન કુમાર, કેમ છો? મજામાં ને? હા પપ્પા, આપડે એક ગિફ્ટ આવી છે યુટ્યુબ માંથી. બોલો બોલો. સરપ્રાઈઝ કોઈ ગિફ્ટ આવી છે. લગભગ એવું લાગે છે, મેં 2.5 લાખ નો ચેક એવું લખેલું છે ઉપર. આપડે પપ્પા ના થઈને ઓપન કરાવી દઈએ. કેમ તમે પેલું હાલો, પેલું ક્યાં હાલો, એ પરબડ્યું હાલો પપ્પા. મેં હું ચેક શકું એ બધું બતાવો પપ્પા. ગૂગલ એન્ટિઝિસ બાઈકમાં જયંતિભાઈ રાઠોડ, રામપુર, હિંમતનગર. એટલે શું છે આમાં, મને બતાવો. ફરફડી ચેક જેવું લાગે છે, કોઈ 2 લાખ નો ચેક પણ એવું લાગે જ નહીં. 2 લાખ તમને શું લાગે છે ભાઈ? મને ખબર છે, પણ 2 લાખ નો ચેક છે. હા કયો ખોલવું પડે ને ચેક? હા ખોલવું તો પડે જ ને. ખોલી ગયું. ઓહો, અરે અંદર તો ચલો ગાઈઝ, અમે અંદર જોઈ લીધું. અંદર ચેક નથી, અંદર એક ગૂગલ પિન છે. તો ચલો ગાઈઝ, આપણે હવે શું કહેવાય એ કરી લઈએ. શું કહેવાય ભાઈ? કન્ફર્મ સબમિટ. શું કહેવાય? સબમિટ કરી દઈએ. હા સબમિટ કરી લઈએ. પિન નંબર બોલીએ. શ્રી ચામુંડા માત કી જય. પ્રિય દર્શકો ઓર પ્રિય મિત્રો, જે કોઈ ક્રિએટરો જે તારા વિડીયો બનાવતા હોય તે મહેનત કરજો. મહેનત કરતા રહેશો તો આ ભાઈટને જેમ તમને પણ સફળતા મળશે, તેમાં મારા આશીર્વાદ તમારે જોડે છે. અને આજે નવરાત્રિની અને ચૈત્ર મહિનાની પહેલી નવરાત્રિ અને પહેલું નોરતું છે, તો અમને આનંદ છે કે માતાજી સાક્ષાત ચમત્કાર. આપણે જો મહેનત કરીએ તો એનું ફળ મળતું હોય છે. અમારે ગાય પણ આજ વીવાણી છે, એટલે એ પણ માતા કહેવાય, એટલે એમને પણ અમને ફાયદો છે. બીજા નંબરમાં ગૂગલ ઉપર અમારું કમ્પ્લીટ થઈ ગયું, બરાબર છે. પૈસા પણ ઇન્સ્ટાગ્રામમાં પડતા હોય છે, બરાબર. તમે પણ મહેનત કરો જેથી કરીને તમને જલ્દી સફળતા મળે, અને અમે તમારી જોડે છીએ. બોલો શ્રી ચામુંડા માત કી જય. ગાયને હું આવી, ગાયને બહુ બઢિયા રેડા આયા છે ગાડીએ. બુસ્ટર, હા બુસ્ટર બોલતા જીસકો ગાય કો દેખાઓ. બુસ્ટર એ હમારા ધંધા હૈ. અને સાથે અમે જોડાયેલા છીએ, રાત દિન મહેનત કરીએ છીએ તો સફળતા પણ મળતી હોય છે, બરાબર. ઓકે હું તમને બતાવું, મારી મમ્મી ડિગ્રી લઈને આવી ગઈ છે, એટલે મને એક ગીત યાદ આવી જાય છે. એ પેલા છોકરા એ કોકરી મારી, મારી મમ્મી ની ડિગ્રી નથી તૂટેવી. પેલા છોકરા પાણી ભરવા ગયા તા, બાઈક ના પપ્પા એ કોકરી મારી. હે મારી, હે માટલી ફૂટી ગઈ, હે મારી માટલી ફૂટી ગઈ. જુઓ દર્શક મિત્રો, મમ્મી આ ગૂગલ એડસન્સ આવી ગયું છે આપડે. એનો મમ્મી લાગે છે ચેક બે કોકા હે. તને શું લાગે છે? હું હે હમે એટલે અમે પેલું બટન જોઈ લઈએ ભાઈ. અમે બટન બધા વિડીયો માં જ જોયા છે. અમારા ડેનિશ કુમાર તો બધા બહુ બધા વિડીયો જોઈ નાખે અમને. શું કેવું ડેનિશ કુમાર? તમે બટન જોયા છે ને? તાન પછી એટલે આપડે બટન રૂબરૂપ જોવા મળે તો કેવી મજા આવે. જુઓ દર્શક મિત્રો, અમારા અપ્પુ રાજા અમારા ગામના ટાઈગર કહેવાય છે. અલ્પેશ સિંહ ઠાકોર છે, અલ્પેશ સિંહ રાઠોડ. તમે જોઈ લો કેટલું બધું કામ કરી રહ્યા છે.
અને એની સાથે એમના સપોર્ટમાં હાર્દિકભાઈ પણ એમને હિંમત આપી રહ્યા છે કે ખરેખર આ કામ આપણા લાયક જ છે. અને અલ્પેશભાઈ તમને કેવું લાગ્યું છે? તમારી મૂછપૂછ ની તાવ આપો તમારી મૂછ ઉપર. સારું બાય બાય. એ અલ્પેશભાઈ એક તાલી પાડજો. અલ્પેશભાઈ તાલી તો પાડ. અરે તાલી તો. તો ગાઈઝ અત્યારે વાગી ગયા છે ભાઈ 8:15 થઈ ગઈ છે અને મારી મમ્મી આજે શું બનાવ્યું છે અને એનો ટેસ્ટ કેવો છે આજે આપણે થોડુંક અલગ કરવાના છીએ. પહેલાં તો હું તમને સબ્જી બતાવી દઉં કે ભાઈ મારી મમ્મીએ શું સબ્જી બનાવી છે. તો જોઈ લો મિત્રો, મસ્ત મજાની દૂધીની સબ્જી બનાવી છે અને સાથે આમાં શું છે, સાથે રોટલી છે, મસ્ત મજાની ઘઉંની રોટલી. તો આજે આપણે ટેસ્ટ આ રોટલી અને શાકનો ટેસ્ટ આપણે નથી કહેવાના, જે વ્યક્તિ બનાવે છે રોજ એ વ્યક્તિને જ પૂછી લેવાના છે આજે, બરાબર ને? તો ચલો હવે એ વ્યક્તિ અત્યારે તું ખાય તો ચલો તાર મમ્મીને પૂછી લઈએ કે ભાઈ મમ્મી આજનો ટેસ્ટ કેવો છે. ખાઈને ગામ પર કા મમ્મીને પૂછ રોટી લાડો. કેવો આવ્યો ટેસ્ટ તમને? જોરદાર આવ્યો છે ને. તો દર્શક મિત્રો હવે આજે મારા પપ્પાને પણ પૂછી લઈએ સાથે સાથે, મારા પપ્પાનું શું કેવું થાય. પપ્પા એક ગંગા ત્રણ રોટલી સોરી થઈ લે, એક ગંગા ત્રણ રોટલી પાક દેશો, બરોબર? આ ફેક્ટરી આખી અલગ જ ફેક્ટરી છે, મોટા પાયે ફેક્ટરી છે. ત્રણ બળકો જોડે હંગાથી ખાઈ લઈએ અને ટેસ્ટ પૂછી લઈએ. હવે દૂધ એટલા દૂધ જ કઈ ઉપર હો ટેસ્ટ તમને મોટા પાણી વાળી દૂધ ખાવાથી બુદ્ધિ આવે, બરાબર ને? હા હા હા. ત્રણ રોટલી બગાય તું આ ત્રણ રોટલી ફેક્ટરી હૈ ખાઈ ના તો તાર ઓમાં લોટ ના પડે કતી ના સટા સટે રહે જો આઈ પેન કણ છે ને જો આઈ આઈ વજા ભાઈ હો. તો ચલો તાન દર્શક મિત્રો આપણે કોની રાહ જોઈ રહ્યા છીએ ભાઈ? આપણે પણ જમીન લઈએ ને. તો કેવું મારી મમ્મી હાર્દિક? તો ગાઈઝ આજે અમે ખાઈબાઈને વોકિંગ કરવા માટે ગયા હતા પણ મોબાઈલ તો ઘરે જ મૂકી ઘરે જ ભૂલી ગયા હતા. તો ગાઈઝ આજે અમારે જે મતલબ પેલો ગૂગલ પિન કહેવાય છે એ આવી ગયો છે અને અમે અંદર સબમિટ પણ કરી દીધું અને થઈ પણ ગયું છે. તો ગાઈઝ તમને અમારો વિડીયો કેવો લાગ્યો, સારો લાગ્યો તો લાઈક કરી દેજો અને સારો ના લાગ્યો તો પણ લાઈક કરી દેજો. અને જો મિત્રો તમે અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખો, તમારા પરિવારનું ધ્યાન રાખો. બાય બાય એન્ડ ટેક કેર.